જ્યોતિર્લિંગને સંસાર બેજનાથ ધામથી ઓળખે છે. મહાદેવના સૌથી મહાન ભક્ત રાવણ લંકાધિપતિ મહાવિદ્વાન એની ભક્તિથી પ્રસન્ન થઈ મહાદેવે એને સૌથી મહાન ભક્ત પણ માન્યો. જ્યાં સુધી તારા મનમાં મારા પ્રત્યે નિસ્વાર્થ ભક્તિભાવ સ્થાપિત રહેશે ત્યાં સુધી તું મારો પરમ ભક્ત બની રહીશ. મહાદેવ, તમે મારી સાથે લંકા ચાલો. હું તારી સાથે ચાલવા તૈયાર હતો, એટલે જ મેં તને શિવલિંગ આપ્યું. પરંતુ તું મને મૂળ સ્વરૂપમાં મારા પૂર્ણ સ્વરૂપમાં પામવા માંગસ. ઠીક છે, હા જરૂર આવીશ, પરંતુ પાષાણ સ્વરૂપમાં આવીશ. પછી હું કૈલાસથી આવવા નીકળીશ. ઠીક છે, હું આ લિંગને મારા હાથેથી લંકા લઈ જઈશ. તમારી ચિંતા હું દૂર કરીશ. હું તમને વચન આપું છું કે પિતાજીને લંકામાં ક્યારે નહીં સ્થાપિત થવા દો. બેજુ એ જ ભગવાન ગણેશનું જ રૂપ છે. બેજુજી, શું તમે મને પાણી પીવડાવી શકશો? હા જરૂર. બેજુજી, મને લાગે છે કે પાણી થોડું વધારે પીવાઈ ગયું છે. શું તમે મારી મદદ કરશો? હા બોલો. હું લઘુશંકા જઈને આવું ત્યાં સુધી શું તમે શિવલિંગને હાથમાં પકડી રાખશો? આ તો ખૂબ જ વજનદાર છે, મારા હાથમાંથી પડી જશે. ઝડપથી આવજો. હજી રાવણ ના આવ્યા, હું આ શિવલિંગ અહીં જ રાખી દઉં છું. રાવણ, મેં તને કહ્યું હતું તું મને જ્યાં રાખીશ ત્યાં જ હું સ્થાપિત થઈ જઈશ. આજથી મારો એક અંશ અહીં જ હંમેશા રહેશે. મેં વર્ષો સુધી તમારું તપ કર્યું, તમે મારી સાથે ન આવ્યા. મારા પર કોઈ એક વ્યક્તિનો અધિકાર નથી. હું સર્વત્ર છું, સર્વવ્યાપી. મને કોઈ પણ વ્યક્તિ નિસ્વાર્થ ભક્તિથી પામી શકે. આજથી આ સ્થળ બેજનાથ જ્યોતિર્લિંગના નામથી ઓળખવામાં આવશે. રાવણે સીતામાનું હરણ કરી લીધું હતું. શ્રીરામ અને તેની સેનાનું યુદ્ધ રાવણની સેના સાથે શરૂ થવા જઈ રહ્યું હતું. શ્રીરામની ઈચ્છા થઈ કે યુદ્ધની પહેલા તે પૂજા કરે. મહાદેવથી અલગ થઈને કોઈ મને પ્રાપ્ત નહીં કરી શકે. મહાદેવથી વધુ પ્રિય મને કોઈ નથી. મારા હાથેથી બનાવેલ આ શિવલિંગ રામેશ્વર તીર્થના નામથી પ્રસિદ્ધ થશે. લક્ષ્મણ, જે કોઈ મનુષ્ય ગંગાજળ લાવી રામેશ્વરના શિવલિંગ પર અભિષેક કરશે તેને મૃત્યુ પછી મારો લોક પ્રાપ્ત થશે. હે પ્રભુ, રાવણ વધથી મને બ્રાહ્મણ હત્યાનું પાપ લાગશે અને મને માર્ગદર્શન આપો. રામ, જે કર્મ કરવાનું હોય તેમાં સંકોચને કોઈ સ્થાન નથી હોતું. યાદ રાખો રામ, રાવણનો વધ કરવાથી તમને કોઈ બ્રાહ્મણ હત્યાનો પાપ નહીં લાગે, કારણ કે તમે એક દુષ્ટનો અંત કરવા જઈ રહ્યા છો. આથી જગતનું કલ્યાણ થશે. આજથી આ સ્થળ રામેશ્વરમના નામથી પ્રસિદ્ધ થશે. આદ્ય અનંત શિવ